નમસ્કાર, હું પ્રવીણ. આજે એવા મુદ્દા પર વાત, કેમ કે દર વખતે યુદ્ધના કારણે આપણે ગ્લોબલ વિલેજ જે છીએ, આપણે વિશ્વની વાત કરીએ છીએ, અહીંયા બેઠા બેઠા એમ કહીએ કે પછી યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધ થાય તો આપણે શું, તેની અસર સૌ કોઈએ ભોગવી છે. પણ મધ્ય એશિયા ફરીથી હમાસ અને ઇઝરાયલ વચ્ચેના યુદ્ધના કારણે ઝઝૂમી રહ્યું છે. ફરીથી મધ્ય એશિયા સળગી રહ્યું છે. એમાં આજે એક શબ્દનો ઉલ્લેખ થયો, એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. આપણે સૌ માનીએ છીએ કે છેલ્લી જે ઔદ્યોગિક ક્રાંતિ થઈ યુરોપિયન દેશોમાં કે પછી વિશ્વભરમાં, એ સમય લાગ્યો. પણ એઆઈના કારણે જેટલી ઝડપથી દુનિયા બદલાઈ રહી છે, આતંકીઓ પણ પોતાના મનસૂબા પાર પાડવા માટે ઘણું બધું નવું લાવી રહ્યા છે. તો ઇઝરાયેલે કેમ કહેવું પડ્યું કે હમાસના જે આતંકીઓ છે તે એટલા ક્રૂર અને બર્બર છે કે હમાસના આતંકીઓ કરતા તો એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માનવીય છે. એટલે કે એઆઈ કરતા પણ અમાનવીય હમાસના આતંકીઓ. અને બીજી સૌથી મોટી વાત, ઇઝરાયલનું આપણે ઉદાહરણ આપીએ છીએ. ઇઝરાયલ ભારતના સંબંધો, ઇઝરાયલની ખેતી, ટપક સિંચાઈ કે પછી ટેકનિકલી સાઉન્ડ એવો દેશ કે જેના પર યુદ્ધ કરતા અથવા તો કે જેની સામે બાજ ભીડાવવા માટે 7 નહીં 100 વખત વિચાર કરવો પડે. આઈએસઆઈએસ એ હિંમત નથી કરી, પણ ગણતરીની મિનિટ્સમાં જ 5000 જેટલા રોકેટ દાગીને જ્યારે નાગરિકોને નિશાન બનાવાય છે. રસ્તા પર જે દ્રશ્યો છે, ઘણા દ્રશ્યો અમે ટીવી સ્ક્રીન પર દેખાડી પણ શકતા નથી. ઘણા લોકોના મોત છે બંને તરફ. ગાઝા સ્ટ્રીપ પર લાખો સૈનિકો ઉતાર્યા છે ઇઝરાયલે. પશ્ચિમી દેશોનું સમર્થન છે ઇઝરાયલને. બીજી તરફ ઈરાન સહિત 57 જે મુસ્લિમ દેશોનું સંગઠન છે તેમને કહ્યું કે બંને દેશોમાં જે મહિલા બંધકો છે તેમની અદલા બદલી થશે. તો આ યુદ્ધમાં જો ઇઝરાયલ એમ વાપરે કે આ સ્થિતિ એઆઈ કરતા પણ વધારે અમાનવીય છે, તો શું આતંકનો ચહેરો અથવા તો આવનાર સમયમાં, આ વિષય ખૂબ ગંભીર છે, આ ક્રૂરતાનું ચિત્ર દેશ બદલાશે, પરિસ્થિતિઓ બદલાશે, તેની સાથે સાથે શું એક બહુ મોટો પડકાર પણ બની રહેશે. આજ મુદ્દે ચર્ચા કરવા માટે બહુ લોકભોગ્ય ભાષામાં આપણી સાથે ચર્ચા કરીશું, કેમ કે ઘણા લોકો સુધી પણ એ વાત પણ પહોંચવી જરૂરી છે કે ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચે શું ઇસ્યુ છે, ગાઝા સ્ટ્રીપ શું છે, જેરુસલેમ શું છે, કેમ આટલા વર્ષોથી આ સંઘર્ષ ચાલે છે અને કેમ અચાનક જ ઇઝરાયલનું ઇન્ટેલિજન્સ ઇનપુટ્સથી માનીને તમામ ફેલિયર થયું અને ગણતરી મિનિટોમાં જ 5000 જેટલા રોકેટ દાગી દીધા હમાસ આતંકીઓએ. કેપ્ટન જયદેવ જોશી આપણી સાથે સ્ટુડિયોમાં છે, સાથે જ કોમોડોર ઉત્પલ વોરા પણ આપણી સાથે છે. બંનેનું સ્વાગત છે. વોરા સાહેબ, આપથી જ શરૂઆત કરીએ. જે આજે ઇઝરાયેલે સ્ટેટમેન્ટ કર્યું છે સોશિયલ મીડિયા પર કે હમાસ ના આતંકીઓ માણસ નથી, ક્રૂરતા અને એટલી બર્બરતા ભરેલી છે કે એઆઈ કરતા પણ અમાનવીય છે. હવે જે સ્થિતિ છેલ્લા 4 દિવસથી છે, કઈ રીતે આપ આ સ્થિતિને જોઈ રહ્યા છો અને લોકો સુધી આ મેસેજ કે આ સ્થિતિને બહુ સાદી ભાષામાં સમજે એ રીતે અમે અપેક્ષા રાખીએ છીએ કે આ યુદ્ધથી કે છેલ્લા 4 દિવસની ઘટનાથી શું અસરો થશે આવનાર સમયમાં, જે એશિયા, મધ્ય એશિયા, ભારત સહિત સમગ્ર વિશ્વને અસર કરશે? પ્રવીણભાઈ, તમે જે સવાલ પૂછ્યો છે એ ખરેખર ખૂબ જ રિલેવન્ટ છે. અને ઇઝરાયલ ને હમાસનું યુદ્ધ ભલે આ છેલ્લા 72 કલાકથી કે 78 કલાકથી ચાલી રહ્યું છે, પણ એના જે મૂળ છે એ દશકાઓથી પહેલા રોપાયેલા છે. અને એને માટે કોઈએ પણ હિસ્ટોરિકલ, મિલિટરી અને જીઓપોલિટિકલ પર્સપેક્ટિવ જો ધ્યાનમાં ના રાખે અને એને માટે ઇન્ટરનેશનલ સિનારીઓ જે હતો અને એ વખતના 1950, 60, 70 અને 80ના દશકાઓમાં અને એ પછી કોલ્ડ વોર દરમિયાન ને બાયપોલર વર્લ્ડ દરમિયાન કેવી રીતે ઇઝરાયલનો જન્મ થયો અને એ વખતે આરબ લીગ, ઓઆઈસી અને આરબ દેશો અને આરબ સ્ટ્રીટ્સ જેને કહેવાતું હતું એને કોલોકિયલ ટર્મ, અને એ લોકોનો કઈ જાતનો રિસ્પોન્સ હતો અને 2 નેશન થિયરી એન્ડ 1 નેશન થિયરી કે વેધર ઇઝરાયલને એનો રાઇટ છે કે નહીં એઝ એ ટુ એક્ઝિસ્ટ એઝ એ નેશન, અને આરબ કન્ટ્રીઝ એને સપોર્ટ કરતા હતા કે એને એક્સેપ્ટ કરતા હતા કે નહોતા કરતા. ઇટ્સ એ હિસ્ટ્રી, અને માટે વન હેઝ ટુ ગો ઇન ટુ વેરી ડિટેલ્સ ઓફ ઇટ.
માટે ટુ બિગિન વિથ હું આ કોઈ પણ મારું મારા સ્ટેટમેન્ટ કે મારું ઓપિનિયન ખોટું ગણાય એ પહેલા એક વસ્તુ ચોક્કસ કહેવા માંગુ છું કે ટેરરિઝમ અને ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન કોઈ પણ ફોર્મમાં કોઈ પણ નેચરમાં ગમે ત્યાંથી ઓપરેટ થતા હોય ઇટ ઇઝ કોઈ રીતે એક્સેપ્ટ કરી ના શકાય અને નો રાઇટ થિંકિંગ પર્સન ઓર નો રાઇટ થિંકિંગ નેશન વિલ એવર એક્સેપ્ટ અને જે રીતની આ બર્બરતા હમાસ તરફથી આચરવામાં આવી છે એ પણ કોઈ હિસાબે ચલાવી ના લેવાય તેને એક્સેપ્ટ ના થાય અને એમાંય સ્પેશિયલી અગેન્સ્ટ હ્યુમેનિટી અગેન્સ્ટ વિમેન અગેન્સ્ટ ચિલ્ડ્રન અને અગેન્સ્ટ ઇનોસન્ટ પીપલ સો લેટ્સ સ્ટાર્ટ ફ્રોમ ધેર બટ હેવિંગ સેડ ધેટ દેર ઇઝ ઓલ્સો ધી અધર સાઇડ ઓફ ઇટ અને એ બહુ જરૂરી છે કે એને આ યુદ્ધને સમજવા માટે કારણ કે ઇમોશન્સ આર ઇમોશન્સ reality and sensitivity of the Arab countries, Hezbollah, Yasser Arafat, Palestine Liberation Organization, and how the entire history evolved. અને કઈ રીતે આટલી બધી hatred બંને કમ્યુનિટીમાં જ્યુઝમાં અને in the Palestine people and in Hamas also it got into it. That is also needs to be understood. We are fully also aware, Praveen bhai, and this is not a secret, though it's well documented in many places. And Israeli topmost officials also in certain, in media, in the past, they've agreed that Hamas was actually a creation of, Mossad. There is no doubt on that. Because Hamas was supposed to be the counterweight for the PLO, which is operating from West Bank. And Hamas operates from Gaza. They different ideology. But they support the same cause, and that is the cause of Palestinian. If you see India as a country's response in 1950s to almost about 1990 and even up to, till 2010, you will also realize that India as a nation has also supported the cause of Palestine. Not so much, the one point we also have to highlight that in 2018, when the Honorable Prime Minister Narendra Modi ji, when he visited Ramallah, and his first historic visit as an Indian Prime Minister, he also very clearly, when he was laying the wreath at the Yasser Arafat Museum, after that he has very clearly stated in media interview that India supports the cause of the Palestine and independent Palestine state. So this is supposed to be the stated historical perspective. Now, આ બધાની વચ્ચે you must realize that કે અત્યારે જે થઈ રહ્યું છે it is totally different. Because જે હદ સુધી, જે મેગ્નિટ્યુડમાં અને જે સ્કેલની અંદર the Hamas has executed the organization, we don't have to be naive. At least the military analysts like me will never be naive. And I am telling you on record that this was a well conceived, well planned, well thought of, well executed, an operation which was not, supposed to be in the realm of Hamas. Hamas ને આ બધું કરવાની કેપેબિલિટી છે જ નહીં. અને સાહેબ આ કેપેસિટી નથી. પહેલી વાત તો સામાન્ય દર્શકોના દિમાગમાં એ પણ સવાલ થાય તો કે પડદા પાછળના જે પ્લેયર્સ છે જે સમર્થન કરી રહ્યા છે, એક તો પ્લેયર્સ એ પણ જગજાહેર છે. બીજી વાત એ કે ઇઝરાયલ આ પ્રકારની પરિસ્થિતિમાં જો ઊંઘતું ઝડપાય એ પણ માનવું અજુગતું છે. See, the realities are realities, and if you want to do an honest, the analysis, we have to accept that fact that Mossad and Israeli Defense Forces and the Netanyahu government and Netanyahu's cabinet, they have an egg on their face. They have many questions, unanswered questions, to make as the dust settles down in Gaza. અને આ બધા સવાલો હમણાં નહીં પણ પછી પૂછાવાના જ છે. માટે it is just not possible. અને when the local government and the local, the politics starts playing much more dominating role than national security and defense security and the defense of the nation and regional security, this is bound to happen. અને માટે જે Netanyahu and his cabinet and the kind of massive agitations that were taking place, એની અંદર the judicial reforms, એની અંદરથી જે સિચ્યુએશન ઊભી થઈ, એની અંદર the Israeli intelligence chief had warned Mr. Netanyahu and his cabinet
કે તમે જો એનો કરેક્ટિવ એક્શન નહીં લો તો આ બધી સિચ્યુએશન ઊભી થવાની છે. અને માટે ઇઝરાયલી ડિફેન્સ ફોર્સિસ ની અંદર પણ they were politicized, they were polarized, which should never have happened. અને માટે આ બધી સિચ્યુએશન ઊભી થઈ. Are you realize that the video, I do not know to what extent these videos which are going around, they any veracity કેટલી છે, but there are 8 or 9 generals and admirals of the Israeli defense forces are in the captivity. એમને hijack કરીને પકડી ગયા છે Hamas fight. Now, Israeli Prime Minister can make, and we can discuss this in detail, Praveen bhai. The Israeli Prime Minister ભલે statement કરે કે they have started and we are going to finish it. These are very good words, but it has got a large geopolitical ramifications from the regional security of Middle East and West Asia, and also on the global economics, global geostrategy, and global geopolitics. Okay. Can Israel be allowed to do this? Because what happens to the sensitivity of the Arab state? માટે આ બધા issues, we have to go into the detail. And therefore, there is no wonder that, Israel, for regaining their national honor, they have to go to this extent. Therefore, the retribution and, the kind of a rebuke that Hamas ne je મળશે, it is going to be extreme in nature. પણ આમાં બહુ સારી વાત કરી. એ મુદ્દો જીઓપોલિટિકલ સિનારીઓ જે બદલી રહ્યો છે એને પણ ડિટેલમાં બહુ સાહેબ તમે બહુ સારી વાત કરી કે તેની અસર ક્યાં થશે મિડલ એશિયામાંથી લઈને. પણ જે ઉત્પલ વોરા સાહેબે જે વાત કરી કેપ્ટન જયદેવ જોશી, અહીંયા પરિસ્થિતિ એ પણ છે કે એઆઈ શબ્દનો ઉપયોગ થયો છે અથવા તો આ પ્રકારની બર્બરતા છે જે ગાઝા પટ્ટી પર પણ જે પરિવારો 180 નો આંકડો જે મીડિયા અહેવાલો ચાલે છે કે એ ઘર છોડીને જાય છે. આમાં સિવિલિયન્સને નાગરિકોને ટાર્ગેટ કરાયા છે. વિશ્વના અન્ય દેશો કે વિશ્વના એવા દેશો કે જ્યાં જે આતંકવાદ સામે જજુમી રહ્યા છે. આપણે ગ્લોબલ મંચ પર તો તમામ નેતાઓ સાથે મળીને આપણે વાતચીત કરીએ કે ટેરરિઝમ ને આપણે નેસ્ત નાબૂદ કરીશું, પણ જે ચહેરો હમાસનો છેલ્લા 3 કે 4 દિવસમાં આપણને જોવા મળ્યો એ શું મેસેજ આપે છે એ ભારતીયોને, ભારત દેશને, બાકી બધી કન્ટ્રીઝને જે આતંકવાદ સામે જજુમી રહી છે અને સમય સાથે આતંકનો ચહેરો પણ બદલાઈ રહ્યો છે. આમાં વર્ચસ્વની લડાઈ પણ છે, પણ સાથે સાથે જે બર્બરતા અને અત્યાચાર છે એ પણ ક્ષમાયોગ્ય નથી કોઈ પણ સંદર્ભમાં. યસ, ડેફિનેટલી પ્રવીણજી, જે કંઈ પણ એ બર્બરતા ત્યાં થઈ રહી છે એ ક્ષમાયોગ્ય તો નથી જ, પણ માનવતાને પણ લાંછન કરાવી દે તેવું છે. કોઈ પણ સૈન્ય યુનિફોર્મ ધારણ કરીને કામ કરતા સૈનિકને પણ શરમ અપાવે તેવા કામ ત્યાં થયા છે. હું તો કદાચ ત્યાં સુધી કહીશ કે ઇવન આ આતંકીઓ હોય એ આતંકીઓનો પણ કોડ ઓફ કન્ડક્ટ હોય પ્રવીણજી. એ મુંબઈનું માફિયા હોય તો ત્યાં પણ અમુક અલિખિત નિયમો હતા. પરિવાર, સ્ત્રીઓ, બાળકો, વૃદ્ધો એના પર કંઈ ન કરવાના. પણ ધીસ ઇઝ ગોઈંગ અહેડ. અને આજે જે આપણે જીએસટીવીમાં ચર્ચા કરીએ છીએ અને આપે કહ્યું છે અને ઇટ હેઝ બીન સેડ બાય ઓફિશિયલ કે શું હમાસ એઆઈ કરતા પણ વધારે બર્બર છે? તો યસ, વાય નોટ, કારણ કે એ ટેકનોલોજી વાપરે છે. જેમ અગાઉ ઉત્પલ વોરા સરે બહુ સરસ રીતે વાત કરી કે આ જે એટેક હતો એ વેલ પ્લાન્ડ અને વેલ એક્ઝિક્યુટેડ હતો. ક્લાસિકલ મિલિટરી બેટલમાં જેવું થાય એવું પહેલા એર રેડ થાય અને મલ્ટિપલ રીતે તમે બોર્ડર જે છે ડિફેન્સીસ એને બ્રીચ કરીને મલ્ટિપલ રીતે અંદર ઘૂસો. આ એક કામ. ધર્માંધતા અને રેડિકલાઇઝેશનનું કામ થાય એ બીજો એનો વધારે ભયાનક ચહેરાનું સ્વરૂપ છે કે કઈ રીતે તમે એ કલ્પના કરી શકો કે મૃત્યુ થયા પછી પણ એ મૃતદેહ ઉપર થૂકવામાં આવે અને કેરી કરવામાં આવે. એથી આગળ ત્રીજી વાત કરો, શું કામે આ ખરાબ છે કે બે દેશો, બે સંગઠનો, બે આતંકી ગુટ વચ્ચે લડાઈ સીમિત ન રહેતા હવે ધ લાર્જર ઇસ્લામિક વર્લ્ડને પણ હમાસ હિપ્નોટાઇઝ કરીને, બહુ ધ્યાનથી હું કહું છું પ્રવીણજી, ધ લાર્જર ઇસ્લામિક વર્લ્ડને હિપ્નોટાઇઝ કરવાનો હમાસનો પ્રયત્ન છે. લેબનન શું કરે છે? સિરિયા કઈ રીતે મદદ કરવાની વાત કરે છે? ઈરાનમાંથી આ સ્વર આવે છે અને ઇઝરાયલ એવું નથી જે ડોઝિયર આપશે ને પુરાવા આપશે. એને ઈરાન ઉપર શક લાગશે તો ઈરાન ઉપર જે કંઈ પણ કરવું હશે એ કરશે. તો આ બધા લોકોને અલ અક્સા મસ્જિદની આસપાસનો એક કોમ્પ્લેક્સ, 35 એકર જેવી જગ્યા જ્યાં યહૂદીઓ, ક્રિશ્ચિયાનિટી અને મુસ્લિમ ધર્મના ખૂબ ધાર્મિક કહેવાય એવી જગ્યા, એ અલ અક્સા મસ્જિદની આસપાસ અપમાનજનક ડેસિક્રેશન થયું અને એટલે આ બધા જ મુસ્લિમો, અને એટલે તો આપણે ઇન્ડિયામાં પણ અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીની આસપાસના અમુક વિડીયોઝ જોઈએ. તો આ જે ત્રીજું કામ થયું
કે સરહદોની પાર જઈને લોકોને પોતાની આ લડાઈ, આ દાવાનળમાં જોડાવા માટે હમસ જે સક્સેસફુલ થયું, ટેકનોલોજી, વેપન, ટેરર ફંડિંગ, નાર્કો ટેરર, આવી રીતે ધર્માંધ રીતે કામ કરાવવું અને બર્બરતા કરવી અને બધા લોકોને આમાં સંમિલિત કરીને પેલું ભસ્માસુર જેવું કે જેના પર હાથ મૂકે સળગે એવી સ્થિતિ કે જે વોરા સાહેબે જે કહ્યું ને કે ખાલી કહેવું, જે શબ્દ નેતન્યાહુના હતા, એક શબ્દ હતા કે ચલો ઐતિહાસિક ભૂલ કરી હમાસે, પણ કેવું અને જે થઈ ગયું છે ને હવે જે થશે, કઈ રીતે જમીન આસમાનનો ફરક આપ જોઈ રહ્યા છો કે એ સ્તરે જ હશે કે જે આપણે જોયું તેના કરતા પણ કદાચ વધારે સ્થિતિ વિકટ કે દ્રશ્યો આપણને જોવા મળે? યસ, કેટલીક એવી બાઉન્ડ્રીઝ હોય છે જે ક્યારેય બ્રીચ નથી કરાતી હોતી લડાઈમાં. એ બાઉન્ડ્રીઝ, જેમ સરે પણ અગાઉ વાત કરી એમ, દશકાઓથી આ બંને ગુટો, કદાચ પેલેસ્ટાઇનની વાત કરો તો તે પણ હમાસ કે બીજા કેટલાય લોકો તોડતા આવ્યા છે. એન્ડ ધેર હેઝ બીન નો સ્ટોપિંગ. રહેણાંક વિસ્તારમાં હુમલા કરવાના હોય, બહુ મોટી સીજ, વર્લ્ડ વોર 1, વર્લ્ડ વોર 2 કે રોમન એમ્પાયરમાં સીજ, ઘેરો ઘાલવો એ થતું. તો ગાઝા સ્ટ્રીપ કેટલા વર્ષોથી સીઝમાં છે, ક્રોસ બોર્ડર ફાયરિંગ થતા હોય. હજી અત્યારે બધા લોકોનું ફોકસ ગાઝા સ્ટ્રીપ ઉપર છે, જ્યારે મુખ્ય વિવાદિત અને જ્યાં કદાચ કંઈક થવું જોઈએ એ આખો જેરુસલમનો વિસ્તાર, જે A, B ને C 3 વિસ્તાર છે. એક જ્યાં ઇઝરાયલનું પ્રભુત્વ છે, પેલેસ્ટીનનું છે, જોઈન્ટ લોકો છે, ત્યાં છીટપૂટ ઘટનાઓ કેટલીય થાય, વેસ્ટ બેંકની ઘટના કેટલી પણ થાય, ત્યાં નું કંઈ ન થવું. સો ધેટ ઓલ્સો રેઝિસ ક્વેશ્ચન્સ કે કઈ રીતે આપણે આ કઈ દિશામાં આગળ વધી રહ્યા છીએ. અને એના માટે ઇટ્સ અ વેરી બહુ તેજાબી કોકટેલ છે પ્રવીણજી. પણ આ વસ્તુ જંગ કે આતંકનો આ ચહેરો વધારે તેજાબી બનશે? સમર્થન તો બધા જ પશ્ચિમી દેશો મોટા ભાગે કરી રહ્યા છે. ટોકિંગ ઓફ ઇઝરાયલ, ઇઝરાયલની જો વાત કરીએ તો ત્યાંના નેતાઓ, ત્યાંના લીડર્સ હંમેશાને માટે they have spoken less, delivered more. ઓછું બોલીને વધારે કર્યું છે. અનલાઇક બાકીના પોલિટિશિયન થી થોડું અલગ કે વાદાઓ મોટા મોટા હોય પણ કામ ઓછું કરે. રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિએ હંમેશાને માટે એ લોકો એક છે. કેટલાય પ્રશ્નો છે, પ્રશ્નોના જવાબ પછી અપાશે, પણ અત્યારે તો ઇઝરાયલીઝ એક થઈને લડશે. હમાસે એ પણ ધમકી આપી છે કે પકડેલા કેટલાય જે કેપ્ટિવ્સ છે, હોસ્ટેજીસ છે, એને છોડશું લડાઈ પછી. પણ કદાચ હોસ્ટેજ ક્રાઇસિસ થી પણ ડરીને ઇઝરાયલ ઢીલું પડે તેવું નથી. એટલે આવી કેટલીય બ્રીચીસ, બાઉન્ડ્રીઝ તૂટી ચૂકી છે. એટલે ખબર નહીં, કંઈક ચમત્કારની આશા રાખવી જોઈએ પ્રાર્થના સાથે કે કંઈક એવું થાય કે આ જે જલદતા છે એ થોડી ઓછી થાય. ઓકે, આ જલદતામાં વોરા સાહેબ, જે એક તો પહેલી વાત છે કે બંને તરફથી હુમલા થયા, નિર્દોષ નાગરિકો જે માર્યા ગયા, તેમનું તો કોઈ કશું ન હતું, સિવિલિયન્સને ટાર્ગેટ કરાયા. પણ હમાસ કે આવી આતંકી પ્રવૃત્તિઓને, આ વર્ચસ્વની લડાઈમાં હમાસ ખરેખર શું મેસેજ આપવા માંગે છે બાકી બધી કન્ટ્રીઝને, અથવા તો રેડિકલાઇઝેશનની વાત કરી જયદેવભાઈ, અને બીજી તરફ જીઓ પોલિટિકલ સિનેરિયો જે તમે મધ્ય એશિયાની વાત કરો છો, શું આવનાર સમયમાં આ આગ આમને આમ સળગતી રહેશે કે આ બીજા પ્રકારે, જેની પ્રત્યક્ષ અને પરોક્ષ અસરો તમામને થશે, આપણને પણ થશે? પ્રવીણભાઈ, આ જે તમે જે સવાલ પૂછ્યો છે એ એટલો સહેલો નથી પણ એટલો અગત્યનો છે. એનું કારણ એટલા માટે છે કે વેસ્ટ એશિયા strategically is not only important for the regional the countries but also for the entire world because of the oil dynamics. અને આપણા જેવા દેશ માટે કે જેની ઇકોનોમી ઇઝ ઓઇલ બેઝડ ઇકોનોમી અને 90% ઓફ ધી ઓઇલ આપણે જ્યારે ઇમ્પોર્ટ કરતા હોઈએ, ભલે અત્યારે રશિયા તરફથી આપણને સહાય મળી રહી છે, દેટ્સ અ ડિફરન્ટ મેટર, પણ તેમ છતાં જે પર્શિયન ગલ્ફ, સ્ટ્રેટ ઓફ હોર્મુઝ અને ત્યાં આગળ બેઠેલું ઈરાન અને એ કોના એનો ઈશારે આ બધું કરી રહ્યું છે, વેધર ઇટ ઇઝ ઓનલી રશિયા, વેધર ઇટ ઇઝ રશિયા એન્ડ ચાઇના, ઓર વેધર ઇટ ઇઝ ધી કમ્બાઇન્ડ effort to જે તમે શબ્દ વાપર્યો કે મિડલ ઈસ્ટ ને સળગાવો, અને સળગાવોથી એવી રીતે સળગાવો કે જેથી કરીને આખો એ રિજિયન એટલો વોલેટાઇલ થાય કે જેનાથી વર્લ્ડની ઇકોનોમી અત્યારે ઓલરેડી તૂટી પડેલી છે અને વધારે તૂટી પડે, અને માટે રશિયા અને ચાઇના દે કેન હેવ ધેર સે ઇન ધેટ રિજિયન. માટે તમે મેક નો મિસ્ટેક પ્રવીણભાઈ, હું વધારે અત્યારે એમ્ફેસિસ સાથે કહું છું, હમાસની આ કેપેબિલિટી જ નથી કે આ જાતનો એટેક કરી શકે, પ્લાન કરી શકે કે એક્ઝિક્યુટ કરી શકે. માટે આની અંદર એટલીસ્ટ મિનિમમ 1 to 2 years આની અંદર આનો એફર્ટ મૂકવામાં આવ્યો છે.
પ્લાન કરવામાં આવ્યું છે અને ઈરાન, ટર્કી, સિરિયા અને નેબરિંગ કન્ટ્રીઝ ઓફ ગાઝા અને ઇન્ક્લુડિંગ હેઝબોલ્લા ભલે એ લોકો સ્ટ્રેટ ફેસ રાખી અને કહે કે અમારે આમાં કંઈ કરવાનું જ નથી, અમે આમાં કંઈ કર્યું નથી, પણ બી રેસ અશ્યોર કે આ લોકોની જે એની જે દોરી છે કઠપુતલીની એ હમાસ કે પીએલઓ કે હેઝબોલ્લા પાસે નથી. ઇટ ઇઝ આઇધર લાઇંગ ઇન ઈરાન or it is lying somewhere else with one of the major superpower of the world. માટે હવે તમે જે કહ્યું that is the most important thing કે હવે શું થઈ શકે. માટે જુઓ because understanding the importance and the gravity of the situation, America has already moved his carrier battle group Gerald Ford and the entire strike force in the Mediterranean. They are ready and they have told Iran that please don't cross the line. અને એ મેન્ટલ પ્રેશર અને સાયકોલોજીકલ પ્રેશર ઈરાન ઉપર કરી રહ્યા છે. ઈરાને સમર્થન આપ્યું છે. પ્લીઝ અન્ડરસ્ટેન્ડ ધ ફેક્ટ યુએન સિક્યોરિટી કાઉન્સિલની અંદર રશિયા એન્ડ ચાઇના દે હેવ નોટ કન્ડેમ હમાસ. દે ઓનલી સેડ બંને સાઈડે રિસ્ટ્રેન કરવું જોઈએ. અને માટે આ સિચ્યુએશન ઇટ બીકમ્સ વેરી વેરી ડિફિકલ્ટ કે આખું જો મિડલ ઇસ્ટ અને વેસ્ટ એશિયા જો 1973ના વખતની અંદર યોમ કિપુર વોર પછી જે જાતની સિચ્યુએશન હતી એ જો ઊભી થાય અને ઇઝરાયલ અનઇક્વિવોકલી વેસ્ટર્ન સપોર્ટ સાથે ઇફ દે ક્રોસ ધ લાઇન then Arab countries, the OIC and other people, if their sensitivity get hurt and hardened, then we are up the gum tree. Every situation ફરી ઊભી થશે કે then it is going to be very very difficult to retrieve of it. Therefore અત્યારે UN Security Council અને particularly America કે જેને ઇઝરાયલ ઉપર હોલ્ડ છે, they should make sure that Israel out of his emotional situation does not cross the line. કારણ કે વર્ડ્સ બોલવા એક વસ્તુ છે અને એના કોન્સિક્વન્સીસ બેર કરવા એ નોટ ઓનલી ફોર ઇઝરાયલ, હમાસ એન્ડ પીએલઓ but also for the entire Middle East and world economy and geostrategic situation, it is totally different. Once it goes out of control, if એક વાર જો ચિનગારી સળગી તો એને પાછા લાવતા it is going to be a big problem. બહુ મહત્વના મુદ્દા ઉપર વાત કરી. આ સમયનો ઉત્પલભાઈ અભાવ છે કે એક જે ચિંગારી સળગી તો એને ઓલવાતા. આપણે બહુ છેલ્લી એક ક્વિક કોમેન્ટ જયદેવભાઈ, 35-40 સેકન્ડ જેટલો સમય છે. જે સાહેબે વાત કરી કે અસરો દૂરોગામી હશે, આર્થિક રીતે પણ એવું નથી કે આપને લાગતું વળગતું નથી. ક્યારે ગળે ઘંટી બંધાઈ જશે આપણને પણ ખબર નહીં પડે. યસ, ડેફિનેટલી અસરો દૂરગામી હશે અને આની અસરો ખાલી મિડલ ઇસ્ટ સુધી સીમિત નહીં રહે. મિડલ ઇસ્ટમાં પણ દશકાઓ સુધી આની અસરો રહેશે. વિસ્થાપિત પરિવારો, એવા બાળકો જેમણે માતા પિતા ગુમાવ્યા છે, જે સ્ટ્રક્ચરલ લોસ થયો છે, સ્ટ્રક્ચરલ લોસને ફરી પાછો ઉભો કરવામાં અને ધ ન્યૂ વર્લ્ડ ઓર્ડર લખવાની જે અત્યારે જાણે આંધળી દોટ લાગી છે અને જેમાં રાઇટલી આપણે ડિસ્કસ થયું તેમ વિશ્વની બાકીની મહાસત્તા પણ આ દાવાનળમાં વધારે ને વધારે ઘી હોમવાનું કામ કરતી હોય. અસરો દૂરગામી રહેશે, દૂર સુધીની રહેશે અને વધારે ને વધારે ઘેરી થતી જશે. ભારતે એનું પોતાનું જે સેક્યુલર નેચર છે એ જાળવવું જોઈએ. ભારતે પોતાની જાતને અને ટેરરિઝમથી લડતા દરેક દેશે આમાંથી પણ ઘણી શીખલાઈ લેવાની જરૂર છે. ઓકે, અને પણ ટેરરિઝમ જે રીતે સમય સાથે ચહેરો બદલાઈ રહ્યો છે, એ ચહેરાની બર્બરતા એટલી છે કે શું હમાસ વિશ્વના બાકી દેશો માટે પણ શું એક મેસેજ આપવા માંગે છે? આમાં તેલનો ખેલ પણ છે, ઉપરથી દોરીઓ પણ છે. મહાસત્તાની ઉપરની લડાઈ સામાન્ય વર્ગને તો એટલું આસાન સરળ ભાષામાં નથી સમજાતી, પણ જ્યારે કંઈક થઈ રહ્યું છે, સાહેબે જે રીતે કહ્યું કે 1.5-2 વર્ષ લાગે, પણ આ 1.5-2 વર્ષ અને સાથે સાથે ટાઈમિંગ કે જે સમયે થયું છે ઘણું બધું આવશે, ચાલતું રહેશે. જેમ કે રશિયા યુક્રેન હજુ પણ ચાલી રહ્યું છે. અલ્પ વિરામ ક્યારેક લાગે છે, પૂર્ણ વિરામ નથી, પણ તેનાથી આપણે એવું ન માનવું જોઈએ કે આપણને શું અસર ગ્લોબલ વિલેજમાં દરેકને પહોંચે છે કોઈ ને કોઈ રીતે. તેલનો ખેલ એટલા માટે શબ્દ વાપર્યો. ધન્યવાદ ઉત્પલ વોરા સાહેબ ચર્ચામાં જોડાયા અને કેપ્ટન જયદેવ દોશી આપનો પણ ધન્યવાદ. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.